સ્વાધ્યાયનો 1.12 કોપરના અલગ કરેલા બે ગોળાઓ એ અને બીના કેન્દ્રો વચ્ચેનું અંતર 50 સેન્ટીમીટર છે. જો આ દરેક પળનો વીજભાર 6.5 × 10⁻⁷ કુલંબ હોય તો તેમની વચ્ચે પરસ્પર લાગતું અપાકર્ષણ બળ કેટલું હશે? એ અને બીના વચ્ચે અંતરની સરખામણી તેમની ત્રિજ્યા અવગણી શકાય તેવી છે. નંબર બી, જો આ દરેક ગોળા પરનો વિદ્યુતભાર બમણો કરવામાં આવે અને તેમની વચ્ચેનું અંતર અડધું કરવામાં આવે તો કેટલું અપાકર્ષી બળ લાગશે? હવે આપણે જોઈ શકીએ છીએ કે મિત્રો, બે ગોળાઓ કોપરના આપણને આપેલા છે. ગોળો એ અને ગોળો બી બંને વચ્ચેનું અંતર એટલે કે આર બરાબર 50 સેન્ટીમીટર. પ્રથમ ગોળા પરનો વીજભાર Q1 બરાબર 6.5 × 10⁻⁷ તથા બીજા ગોળા પર પણ એટલો જ વીજભાર છે એટલે કે Q2 બરાબર 6.5 × 10⁻⁷ કુલમ. મિત્રો, આપણે આનો ઉકેલ જોઈએ. અહીં બંને ગોળાઓ પર સમાન વિદ્યુત ભાર છે એટલે કે Q1 બરાબર Q2 બરાબર Q બરાબર 6.5 × 10⁻⁷ કુલમ. અંતર R બરાબર 50 સેન્ટીમીટર આપેલું છે. સેન્ટીમીટરનો આપણે કન્વર્ટ કરીશું મીટરમાં એટલે કે 50 × 10⁻²⁰ મીટર એટલે કે 5 × 10⁻²⁰ મીટર. હવે પહેલો કિસ્સો જોઈએ મિત્રો, તો કુલંબના નિયમ પરથી F અપાકર્ષી એટલે કે લાગતું અપાકર્ષી બળ કે Q1 Q2 / R² માટે કેની જગ્યાએ કિંમત મૂકીશું 9 × 10⁹ Q1 એટલે કે 6.5 × 10⁻⁷ Q2 એટલે કે 6.5 × 10⁻⁷ અંતરનો વર્ગ છે એટલે કે આરનો વર્ગ એટલે કે 5 × 5 × 10⁻ⁱ વર્ગ થશે 10⁻². આનું મિત્રો આપણે સાદુરૂપ આપીએ તો 15 × 21 × 10⁵ એટલે કે 1.52 × 10⁻²⁰ ન્યૂટન આવશે. બીજા કિસ્સામાં વાત કરીએ તો અહીં વિદ્યુતભાર બમણો કરવાનો કીધો છે અને અંતર એ અડધું કરવાનું કીધું છે. તો નવો વિદ્યુતભાર Q1 અથવા તો Q2 બરાબર બમણો એટલે કે 2 × 6.5 × 10⁻⁷ કુલમ થશે તથા અંતર અડધું કરવાનું છે એટલે કે R બરાબર જૂનું અંતર ભાગ્યા 2 બરાબર જૂનું અંતર અહીં આપણને આપેલું છે 5 × 10⁻⁹ / 2 મૂકીશું. 5 / 2 એટલે કે 2.5 × 10⁻⁹ મીટર થશે. તો લાગતું નવું કુલંબીય બળ અથવા તો વિદ્યુતીય બળ F બરાબર Q1 Q2 / R² કેની કિંમત મૂકીએ 9 × 10⁹ Q1 2 × 6.5 × 10⁻⁷ Q2 2 × 6.5 × 10⁻⁷ / R² એટલે કે આનો વર્ગ મિત્રો એટલે કે 2.5 × 2.5 10⁻⁹ થશે 10⁻². હવે આનો આપણે મિત્રો સાદુરૂપ આપીશું તો આપણો જવાબ આવશે 24,336 × 10⁵ ન્યૂટન. આને આપણે રાઉન્ડ ઓફ કરીએ તો પરિણામી જવાબ થશે 0.24 ન્યૂટન. તો લાગતું નવું અપાકર્ષી બળ F' બરાબર 0.24 ન્યૂટન થશે.